સરસ. આપણે આ મોહથી ને અપેક્ષાથી ને મારા છોકરાએ અત્યારે હવે 6 મહિનાનો બાબો છે, પછી એની પર હું એક આંખમાં પ્રેમ કેવી રીતે રાખવું ને એક આંખમાં કડકાશ કેવી રીતે કરું. એટલે અત્યારથી નથી કરવાનું. 1.5 વર્ષનો બાબો છે કે એને કે સાંભળતો નથી, અરે નહીં સાંભળે, એ ભમરડો છે. એટલે આપણે આપણી અપેક્ષા ઉપાડો, આપણે સરસ કઈ છૂટો, પછી ભમરડો ના જીત દે ચડે છે. કેટલા વર્ષનો? 1.5 વર્ષના છોકરા હોય, 3 વર્ષનો છોકરો જીદે ચડે છે. એ જીદે ચડે ને, થોડા મોટા ચડે જીદે, એ રમતો હોય છે. આપણે એમ લાગે છે કે આ ખોટું કરે છે, રિસાય છે, તોફાન કરે છે. ખરેખર એને પૂછીએ, તું તોફાન કરે? તક ના, હું લમું છું. લ્યો, એ રમતો હોય. એટલે આપણી અપેક્ષાઓ પાડો. આપણા મોંથી આપણી ડિઝાઇન પ્રમાણે એને લાવવા માગીએ છીએ, અને એ ડિઝાઇન પ્રમાણે એણે ના કરે તો આપણને ગુસ્સો આવે. ડિઝાઇન પ્રમાણે કરવા માટે આપણે દબાણ કરીએ છીએ. અને ભમરડો બિચારો, નાનકડો ભમરડો છે, એ પોતાની સમજણથી નથી ચાલતો, એ કર્મના ઉદયથી ફરે છે. એટલે આપણી ડિઝાઇન પ્રમાણે એને ચલાવવા જવાની મહેનત કરવી નથી, એને સહજ ભાવે ખીલવા દો. દાદાની ભાષામાં કહે, છોડવો વાવ્યા પછી એ ગુલાબ નીકળશે, ચંપો નીકળશે, એને ખાતર પાણી કરો, સડેલા પાંદડા કાપીએ, સારું રક્ષણ આપીએ, ખીલવા દઈએ. ખીલતા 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 ફૂલ આવશે એને. આપણે અત્યારથી કે હજુ કેમ ફૂલ ના આવ્યું, 3 મહિના થઈ ગયા, હજુ કેમ ના, એટલે ભાઈ એને હજુ તો 5 વર્ષનો છે, 7 વર્ષનો, 10 વર્ષ, ધીમે ધીમે ખીલવા દો ને એને. આપણે આપણી અપેક્ષા ના રાખો, એને આવો થવો જોઈએ. આપણે જે સુધારવાની, સંસ્કારની, બહુ ડાયો થઈ જાય, હોશિયાર થઈ જાય, ફર્સ્ટ નંબર લાવે, 98% લાવે, આપણી અપેક્ષા ઉપાડો. આપણી અપેક્ષા પ્રમાણે પહેલાંની પાછળ પડીએ છીએ. જલ્દી કર, કેમ નથી કરતો, તું કરી શકે એવો છે, હજુ કેમ નથી કરતો, અરે નહીં કરે. આપણા શબ્દો એને હથોડા જેવા લાગે છે, બગડે એનું મગજ. પછી આપણે એકાદ વખત કહેવાય, મારી ઈચ્છા ખરી, તું આવું કરે તો સારું, તું હોશિયાર છે, કરી શકે એવું છે, વિચાર છે, પછી છોડી દો. એને મેં આત્મા બેઠો છે, એને પ્રાર્થના કરો, ભગવાન ભાઈને સદબુદ્ધિ આપજો, સન્માર્ગે ચડાવજો, શક્તિ આપજો, જ્ઞાન માર્ગમાં આગળ વધે, કૃપા કરજો. પણ આપણી અપેક્ષા પ્રમાણે, આપણી ડિઝાઇન પ્રમાણે સામાન બનાવવા જઈએ તો બહુ રિએક્શન આવશે. આપણી ડિઝાઇન પ્રમાણે ન થાય એટલે આપણને ભોગવટો, પછી કે હું નકામી છું, ખરાબ છું, હું મા તરીકે લાયક નથી, એ ભોગવટામાં પડીશું, તે ખોટું છે. એની કરતાં આપણે એક માળી છોડવાને સંસ્કાર આપે એવી રીતે માએ બાળકને સંસ્કાર આપવાના છે, ફરજ બજાવવાની છે. આ તો મોહથી, રાગથી, અપેક્ષાથી, ખૂબ એટેચમેન્ટથી કરવા જઈએ છીએ, એના રિએક્શન આવશે. એટલે સરસ પ્રેમથી, પ્રેમ એટલે શું? અપેક્ષા ના હોય, કોઈ કન્ડિશન ના હોય, કોઈ આગ્રહ ના હોય, કોઈ ભૂલ કાઢવાની ના હોય, શુદ્ધ આત્મા અને ભરેલો માલ પ્રકૃતિનો. એને આપણે એટલું સમજવાનું, આ છોડવો છે એને કયા ફૂલ આવે છે જોઈશું. આપણે ખાતર પાણી કરો, એની પોઝિટિવિટીને એન્કરેજ કરો, નેગેટિવિટીમાં ડિસ્કરેજ કરો, અથવા તો મૌન રહો, પ્રાર્થના કરો, નેગેટિવ નીકળી જાય, અને સારી વસ્તુને એન્કરેજ કરો, અને ધીમે ધીમે ખીલવા દો, ખીલશે. અને સરસ, જેમ નવું મશીન લાયા અને પછી ચાલતું જ ના, એટલે લાત માર્યા કરીને ઠોક ઠોક કરીએ, તો પછી શું કહે લોકો, કહે છે કેટલોક છે એનો, તો કે હા, તો કેટલોકમાં ઓહો આ સ્વિચ આમ નાખવાની, આ વાયર આમ નાખવાના, શીખવાડે કેટલોક આપણને, અને ફોલો કરીએ તો મશીન સારું ચલાવી શકાય ને. એવું આ મા બાપ છોકરાનો વ્યવહાર એ કેટલોક છે. નિરૂમાની કેસેટ, મા બાપ છોકરાનો વ્યવહાર, એ બધી ઇન્સ્ટ્રક્શન છે, હાઉ ટુ હેન્ડલ વિથ કેર કિડ્સ. તો આપણે હેન્ડલ કરો કિડ્સને નિરૂમાના ઇન્સ્ટ્રક્શન પ્રમાણે અને દાદાના કેટલોક પ્રમાણે, તો જો પછી કેવા સંસ્કારી છોકરા સરસ થશે. જેટલું આપણું ઓવર એટેન્શન રાખીશું, જલ્દી સરસ થાય, જલ્દી સરસ કરાય, એને ખૂબ મોટું કરો, જલ્દી હોશિયાર બનાવી દો, એ રિએક્શન આવશે. શુદ્ધાત્માને પ્રાર્થના કરો કે સરસ સંસ્કારી થાય. અને બેસ્ટ વસ્તુ તો કે હસબન્ડ વાઈફમાં ક્લેશ ના થાય, હસબન્ડ વાઈફમાં કચકચ ના થાય, સરસ નિયમમાં, સંયમમાં હસબન્ડ વાઈફ આવે, આસક્તિમાંથી મુક્ત થાય, અપેક્ષામાંથી મુક્ત થાય, તો સરસ છોકરાઓને સંસ્કાર આપી શકાશે. ચાલો આજે આપણે સામાયિકમાં લઈએ, ક્યાં ક્યાં ઓવર એટેન્શન આપ્યું, મોહથી, આગ્રહથી, અપેક્ષાથી ધાર્યું કરીને છોકરાની પાછળ પડ્યા. નોર્માલિટી રાખવી છે, સંસ્કાર આપવા છે, પણ ખાતર પાણી નાખીએ એના જેવું, માળી ફૂલને કેવું ખાતર પાણી નાખે એવું આપણે કરવું છે.
બહુ પાછળ પડવું નથી અને બેદરકારે રહેવું નથી, નોર્માલિટી. આ બધાને સમજાય છે ને? સરસ, આપણે વિધિ કરીએ, આશીર્વાદ લઈએ અને વિધિ સામાયિક પણ કરીશું, અને કાલે આખા દિવસમાં આ જોઈશું કે નોર્માલિટી ક્યાં ચૂકાય છે આપણી.